ચાલો ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં થોડી ખાલી જગ્યાનો અભ્યાસ કરેલો હતો ચેપ્ટર 3ની. આશા રાખું કે તમને બરાબર આવડી ગયા હશે અને ફરી પાછી 6 તારીખની એક્ઝામમાં તમને સારું આવડે એવું માટે એના માટે 15 ખાલી જગ્યા કે 20 જે ખાલી જગ્યા જેટલી થાય એટલી આજના લેક્ચરમાં કરીએ. તો જરાક ધ્યાનથી કાળજીપૂર્વક ગણજો તો મજા આવશે. અને આની સાથે આંકડાશાસ્ત્ર અને આપણું બીજું ચેપ્ટર છે તે બહુપદી અને 4-5 ખાલી જગ્યા સંભાવનાની પણ આવશે જે તમને આવડશે. ધોરણ 9ને આધારિત જ છે. તો આ 3 આપણા જે ચેપ્ટર છે 4 ચેપ્ટર એનો જે અભ્યાસ કર્યો MCQ અને 5 થી 7 એક દાખલા તમારા બધા ચેપ્ટરમાંથી આવી જશે. તો આશા રાખું કે એની તૈયારી તમે કરતા જ હશે અને ફરી પાછી તૈયારી સારી થાય એ માટે આપણે MCQનો અભ્યાસ કરી લઈએ. બરાબર. તો 3x + y = 7 અને -x + 2y = 2 માં x નો લોપ કરવા માટે સમીકરણ 2 ને કેટલા વડે ગુણવા મળે? જો x નો લોપ કરવો હોય તો અહીંયા કેટલા x છે? 3x છે અને અહીંયા -x છે. તમારે પહેલા ચલને સરખા કરવા હોય તો આ સમીકરણ 2 ને x ને જો કેન્સલ કરવા હોય તો સમીકરણ 2 માં x ને કેટલા વડે આ સમીકરણને ગુણવું પડશે? 3 વડે. તો 3 વડે ગુણશો એટલે -3x એવું થઈ જશે અને આ +3x એટલે ઉડી જશે. તો આનો જવાબ આવશે 3. બીજી ખાલી જગ્યા છે કે 101x + 99y = 501 અને 99x + 101y = 499. તમને ખબર છે કે x અને y ના સહગુણક ઓલ્ટરનેટ છે, બરાબર, અને સરખા છે. તો આ ખાલી જગ્યા અને તમને દાખલા સ્વરૂપે ગણવેલા જ છે. ડાયરેક્ટ સમીકરણ 1 અને 2 નો સરવાળો કરશો તો તમારું એના x + y = 5 જવાબ આવશે. ધ્યાનથી ગણજો અને ન સમજ પડે તો આગળના દાખલા ગણાવેલા જ છે તો એ રીતે તમારો જવાબ આવી જશે. દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ તમને ખબર જ છે કે ax + by + c = 0. ax + by + c = 0. આ રીતના દ્વિચલ સુરેખ સમીકરણ છે. આ અચળ પર અંદર આવવું જોઈએ. a is not equal to 0. abc belongs to a. આ ખાલી જગ્યા પણ એને જોઈ છે કે 51x + 49y = 150 અને 49x + 51y = 50. x ઓછા y અહીંયા બાદબાકી માંગી છે. તો તમે સમીકરણ 1 અને સમીકરણ 2 ની બાદબાકી કરશો તો તમારો સીધો જ જવાબ આવી જશે. કેટલા? 50. એ પણ ગણજો. અહીંયા સરવાળો છે, અહીંયા બાદબાકી છે. મેં મોટા દાખલા ગણાવેલા છે તે અને પહેલા લેક્ચરમાં પણ આખી જગ્યાએ ગણાવી છે. તો માત્ર જવાબ જ આપું છું, તમે ટ્રાય કરજો. બે અંકની એક સંખ્યાના એકમનો અંક x અને દશકનો અંક y ને અડલ બદલ કરવાથી મળતી સંખ્યા ખાલી જગ્યા. તો જો એકમનો અંક x હોય અને દશકનો અંક y હોય તો તમારી મૂળ સંખ્યા કઈ થઈ જાય? એકમનો અંક x એટલે x અને દશકનો અંક y. જે દશકનો હોય તેની આગળ શું લખવું પડશે? 10. હવે આ સંખ્યાને અડલ બદલ કરવાથી હવે એને જો અડલ બદલ કરો તો એકમનો અંક હોય તે દશક પર ચાલ્યો જાય અને દશકનો અંક હોય તે એકમ પર ચાલ્યો જાય. એટલે અહીંયા 10x + શું થઈ જશે? y. તો તમારો જવાબ આવશે આ રહેલો 10x + y. પહેલા મૂળ સંખ્યા લાવી દો અને પછી એને ઓલ્ટરનેટ કરી દો. બરાબર. ચાલો હવે બે અંકની સંખ્યા અને તેના અંકોની અદલ બદલ કરવાથી મળતી સંખ્યા એ બંનેનો સરવાળો મૂળ સંખ્યાના સરવાળાથી ખાલી જગ્યા ગણવાનો. બરાબર. તો આપણે ધારી લઈએ કે આગળની જેમ કે એકમનો અંક x હોય અને દશકનો અંક y હોય તો તમારી સંખ્યા કઈ બની જાય? x + 10y. હવે એને જ ઓલ્ટરનેટ કરી નાખે તો એ તમારી સંખ્યા થઈ જાય 10x + y. આવું થઈ જશે. મૂળ સંખ્યા ધારો કે એકમનો અંક તમે x લીધો હોય દશકનો અંક y લીધો હોય તો તમારી મૂળ સંખ્યા કઈ બનશે? x + 10y. હવે એને ઓલ્ટરનેટ કરો છો એટલે એકમ અને દશકના સ્થાન બદલાઈ જશે. એટલે x ની જગ્યાએ એકમનો છે એટલે દશક થઈ જાય એટલે 10x + y. હવે એ અદલ બદલ કરવાથી મળતી સંખ્યા એ બંનેનો સરવાળો. તો હવે જે આપણી આ મૂળ સંખ્યા બની તે અને આ અદલ બદલ કરવાથી સંખ્યા મળી ગઈ તે એ બંનેનો સરવાળો આપણે કરીએ તો x અને 10x એટલે કેટલા x થશે? 11x. અને 10y ને 1y કેટલા થશે? 11y. આમાંથી સામાન્ય કેટલા નીકળશે? x એટલે 11 કૌંસમાં x + y. હવે તમે જુઓ કે x + y એ મૂળ અંકોનો શું છે? સરવાળો. કેટલા ગણો છે? 11 ગણો. બરાબર. તો આનો જવાબ 11 આવશે. ગણિતની ધોરણ 10ની ગણિતની વાર્ષિક પરીક્ષામાં નિલેશ ઇલેશ કરતા બમણા ગુણ મેળવે છે. બંનેના ગુણનો સરવાળો 135 છે. જો નિલેશના x ગુણ હોય અને ઇલેશના y ગુણ હોય તો સમીકરણ યુગ્મ ખાલી જગ્યા. જ્યારે ઉપર આપણે જોઈ લઈએ તો નિલેશને શું ધારવા કેવું છે? x. બરાબર. નિલેશને x અને ઇલેશને y ગુણ ધારી લે
બંનેના ગુણનો સરવાળો 135 છે તો સમીકરણ 1 તો તમને ઈઝી જ મળી જાય કે x + y = 135. નિલેશ ઇલેશ કરતા બમણા ગુણ મેળવે છે એવું કહે છે. નિલેશ ઇલેશ કરતા બમણા ગુણ એટલે x બરાબર કેટલા થઈ જાય y તો 2y સોરી x - 2y + 0 બરાબર 0 તો સમીકરણ 2 તમારું આ રીતનું થશે. તમે x બરાબર 2y લખો 2y ને પછી દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે ગોઠવી દો તો તમારા આ બે સમીકરણ થશે. બરાબર. તો આટલી ખાલી જગ્યા બરાબર સમજ પડી ગઈ છે. ધ્યાનથી પ્રેક્ટિસ કરી લો. બીજી આગળ ખાલી જગ્યા આપણે ગણીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળની ખાલી જગ્યા જોઈ લઈએ. એક ક્રિકેટ મેચમાં સચિન સહેવાગ કરતા 3 ગણા રન કરે છે. બંને મળીને કુલ 200 રન કરે છે. જો સચિનના x રન અને સહેવાગના y રન હોય તો બંને સમીકરણ યુગ્મ કેવા બને? આપણે આગળ ગણી ગયા તે ટાઈપની જ ખાલી જગ્યા છે. બંને થઈને કુલ 200 રન કરે છે. એક સમીકરણ તો તમારે x + y = 200 આ સમીકરણ થઈ જશે. સચિન અને સહેવાગના કુલ રન કેટલા થશે? 200. સચિન સહેવાગના રન કરતા કેટલા ગણા રન કરે છે? 3 ગણા રન કરે છે. તો x બરાબર કેટલા y થશે? 3y. તો x - 3y + 0 બરાબર 0. તો તમારું સમીકરણ 2 થશે. બરાબર. તો ખ્યાલ આવી જશે. સચિન અને સહેવાગના કુલ રન કેટલા છે? 200 એટલે x + y = 200. સચિન સહેવાગ કરતા 3 ગણા રન કરે તો x બરાબર 3y. 3y ને આ બાજુ લાવો તો x - 3y + 0 બરાબર 0. આ એક ખાલી જગ્યા છે કે સમીકરણ યુગ્મ ax + 2y = 7 અને 2x + 3y = 8 ને અનન્ય ઉકેલ હોય છે. શરત આપી છે અનન્ય ઉકેલ હોય તો is not equal to ખાલી જગ્યા. જો સમીકરણ યુગ્મનો અનન્ય ઉકેલ હોય તો a1 / a2 is not equal to b1 / b2 હોવું જોઈએ. આ શરત તમને શીખવી છે. બરાબર. a1 એટલે તમારા છે a, a2 છે 2 is not equal to અહીંયા b1 છે 2 અને ભાગ્યા 3. બરાબર. ચાલો અહીંયા ક્રોસ ગુણાકાર કરી દે. 3a = 2 દુ 4. તો a is not equal to 4/3. તો તમારો આ જવાબ આવશે 4/3. બરાબર. ચાલો 2x + 5y સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. આ તો તમને સિમ્પલ જ છે, આવડી જશે. 2x - 5y + 0 = 0. દ્વિચલ સુરેખ સમીકરણના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે ગોઠવી દીધું. x વાળો પર y અને છેલ્લે અચળ પર. ચાલો y = -3 ને પ્રમાણિત સ્વરૂપ ax + by + c = 0 સાથે સરખાવતા એ ખાલી જગ્યા. તો y = -3 એટલે તમારું તો પહેલા 0x + y + 3 = 0 આવું થશે. આનું પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવું હોય તો પહેલા x વાળું પદ નથી y + 3 = 0. હવે આપણે એને આની સાથે સરખાવી દઈએ. બરાબર. ચાલો હવે તમે જુઓ કે a ની કિંમત માંગેલ છે. a ની કિંમત કેટલી થવાની? 0 જ આવશે. જો b ની કિંમત માંગી તો કેટલી આવશે? અહીંયા 1 અને c ની કિંમત માંગી એટલે કેટલી આવશે? 3. આપણે લખી દઈએ. ચાલો a બરાબર b બરાબર અને c બરાબર. તો b ની કિંમત આવશે 1 અને c ની કિંમત આવશે 3. ચાલો આ એક નવી ખાલી જગ્યા છે. આના એક્ઝામ્પલ તમને નેક્સ્ટ લેક્ચરમાં ગણાવવાનો છે. આવડી જાય તેવું જ છે. x + y xy = 2 અને x - y xy = 6. તો y બરાબર ખાલી જગ્યા. તો આને જરા દાખલો ગણવો પડશે. અહીંયા લસા લઈ લો અથવા ક્રોસ ગુણાકાર કરો તો તમારે એક સમીકરણ બની જશે. x + y આપણે ઉપર લખી દઈએ છીએ. અહીંયા x + y = 2xy એવું સમીકરણ બની જશે. આ 2 ની સાથે xy ગુણાઈ જશે અને અહીંયા એવું જ થશે કે x - y બરાબર કેટલા xy? 6xy એવું થશે. બરાબર. હવે આપણે એક કામ કરીએ. આવા સરવાળો કરીએ તો વત્તા y ને ઓછા y શું થશે? ઉડી જશે. લોપની રીતે જ ગણે છે. 1 ને 1 કેટલા x થશે? 2x. બરાબર. અને 6 ને 2 કેટલા થશે? 8xy. હવે આ સામસામે સરખું હોય તો આ ઉડી શકે. બરાબર. x ને x ઉડી જાય. હવે તમને માંગ્યો છે y તો y બરાબર 2/8 અથવા 1/4. તો તમારો આ જવાબ આવશે 1/4 લખો. વિકલ્પમાં આપેલો હોય તો 2/8 કે 1/4 શોધીને લખવો પડે. બરાબર. ખ્યાલ આવી ગયો છે. બે સંખ્યાનો સરવાળો 8 છે. જો નાની સંખ્યા y હોય તો મોટી સંખ્યા ખાલી જગ્યા. જો નાની સંખ્યા y હોય તો મોટી સંખ્યા કોણ હોય? x જ. અને બંનેનો સરવાળો 8 આપેલો એટલે x + y = 8. તમારે જોઈએ છે મોટી સંખ્યા. મોટી સંખ્યા x ને સૂત્રનાથ બનાવો તો x = 8 - y. તો આ તમારો જવાબ થશે. બરાબર. આગળ થોડી ખાલી જગ્યા જોઈ લઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો
આગળ ખાલી જગ્યા છે કે બે અંકોની સંખ્યા અને તેના અંકોના સ્થાન અદલ બદલ કરતા મળતી સંખ્યાના સરવાળાને હંમેશા ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય છે. આપણે આગળ ગણી ગયા છે તે જ છે. ધારો કે તમારી મૂળ સંખ્યા x + 10y હોય અને એને અદલ બદલ કરો તો 10x + y થઈ જાય. 10 ને કેટલા થઈ જશે? 11x અને 11y. તો કોમન કેટલા નીકળશે? 11. તો આ જે છે તમારી અંકોના સ્થાન અદલ બદલ કરતા મળતી સંખ્યાનો સરવાળો છે તે હંમેશા કેટલા વડે નિશેષ ભાગી શકાય? 11 વડે. તમારો આ જવાબ આવશે 11. આગળ પણ ખાલી જગ્યા એ રીતની આવી ગઈ છે. 5 વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 30 વર્ષ હતો. પહેલા આટલું જ વાક્ય જુઓ તો એ લોકોની હાલની ઉંમર જો શોધવી હોય, હાલની ઉંમર બરાબર 30 + પિતા અને પુત્ર કેટલા હતા? 2 હતા. એટલે 2 × 4 થશે. બરાબર, એટલે 30 ને 4 34 થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ એક ખાલી જગ્યા જોઈ લો ફરી પાછી. 5 વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 30 વર્ષ હતો. 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા વર્ષ થશે. તો એમની હાલની ઉંમર શોધવી હોય તો 30 વર્ષ અને 5 વર્ષ પહેલા પિતા અને પુત્ર 2 વ્યક્તિ હતા. એટલે 5 × 10 એટલે 30 ને 10 40 હાલની ઉંમર થઈ જશે. બરાબર. હવે આગળ ચાલો 3 વર્ષ પછી તો 40 તો છે જ, વત્તા 3 વર્ષ પછી વ્યક્તિ 2 છે એટલે 3 × 6 તો 40 ને 6 કેટલા થશે? 46. કાલે પણ આપણે ખાલી જગ્યા ગણી હતી એટલે 5 વર્ષ પહેલા અને એક તમને લેસનમાં પણ આપ્યું હતું. બરાબર. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે. આગળ જોઈ લે. ચાલો વિદ્યાર્થી મિત્રો, બાકીની છેલ્લી ખાલી જગ્યા જોઈ લે. આપણે બધી સમીકરણ x - 3y = 1 અને 3x + y = 3 નો ઉકેલ ગણ ખાલી જગ્યા છે. તો તમે એને લોપની રીતે ગણજો તો તમારો જવાબ તમારે x = 1 અને y = 0 આવી જશે. બરાબર. બીજી ખાલી જગ્યા 2x + y - 3 = 0 અને 6x + 3y = 9 ને ખાલી જગ્યા ઉકેલ છે. તમે a1/a2 b1/b2 અને c1/c2 નો ગુણોત્તર લઈને ગણશો ને તો બંને ખાલી જગ્યાનો જવાબ કેવો મળશે? અનંત ગણ. શરત લખાવેલી છે મેં. બરાબર. ખાલી જગ્યાએ દ્વિચલ સુરેખ સમીકરણ નથી, વિકલ્પ આપ્યા છે. બરાબર. દ્વિચલ સુરેખ સમીકરણ નથી તો અહીંયા જે x અને y ના બધા સમીકરણ જે છે એમાં ચલનો ઘાતાંક કેટલો છે? 1 છે. પણ અહીંયા જે ડી વિકલ્પ છે એનો ઘાત કેટલો છે? 2 છે. બરાબર. તો એ સાચું નથી. એટલે તમારો વિકલ્પ ડી જવાબ આવશે. x² - 6x + 7. દ્વિચલ સુરેખ સમીકરણ નથી કારણ કે ચલનો x નો ઘાત કેટલો છે? 2. x = 4 ને પ્રમાણિત સ્વરૂપમાં ax + by + c સાથે સરખાવતા b બરાબર ખાલી જગ્યા મળશે. તો આગળ ગણાવી છે તમે પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવી કાઢજો એટલે તમને મળી જશે. બરાબર. 2x + 3y = 10 અને 3x - y = 4 માટે x બરાબર ખાલી જગ્યા. તો બંને ખાલી જગ્યા તમે લોપ અથવા તમને કોઈ પણ અનુકૂળ રીતે ગણશો તો આ ખાલી જગ્યા માટે x નો જે જવાબ હશે તે અહીંયા આવશે, y નો જે જવાબ હશે તે અહીંયા આવશે. આ ખાલી જગ્યા માટે તમે ટ્રાય કરજો જાતે. બરાબર. સમીકરણ યુગ્મ x + y - 1 = 0 અને 2x + 2y - 3 = 0 નો ઉકેલ ખાલી જગ્યા છે. ઉકેલ ખાલી ગણશે તે તમે a1/a2 b1/b2 અને c1/c2 ના ગુણોત્તરથી તમે મેળવી શકશો. બરાબર. દ્વિચલ સુરેખ સમીકરણ x - 2y = 4 નો એક ઉકેલ ખાલી જગ્યા છે. x ની અને y ની કિંમત મૂકી દેજો. ડાબી બાજુ અને જમણી બાજુની કિંમત સરખી થાય તેનો ઉકેલ મળશે. અને છેલ્લી જગ્યાએ દ્વિચલ સુરેખ સમીકરણ 2x - 5y = 3 માટે y = -1 હોય તો x બરાબર ખાલી જગ્યા. આ સમીકરણમાં y ની જગ્યાએ -1 મૂકજો અને x ને સૂત્રનાક બનાવીને કિંમત મેળવજો. તો આશા રાખું કે આ બધી ખાલી જગ્યાનો તમને મહાવરો થઈ ગયો છે. પ્રેક્ટિસ કરજો. 6 તારીખ માટે આ ઇમ્પોર્ટન્ટ છે. બધી ખાલી જગ્યા એ રીતનું જ પેપર આવશે. તો એટલું જો કમ્પ્લીટ થઈ જાય તો હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણું જે ચેપ્ટર બાકી છે થોડું એનું આપણે પૂરું કરી દઈશું. બરાબર. તો ઓકે, થેન્ક યુ. એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.